નમસ્કાર દર્શક મિત્રો, હું છું એસ્ટ્રોગુરુ જિગ્નેશ શુકલ. મિસ્ટર રિપોર્ટર ન્યૂઝ પોર્ટલ પર આ સમયે હું આપની સમક્ષ આગામી દિવાળીના શુભ મુહૂર્તો, દિવાળીનું મહાત્મ્ય અને દિવાળીની ઉજવણીનું અર્વાચીન સમયનું શું સાંપ્રત મહત્વ છે તે લઈને ઉપસ્થિત થઉં છું. મિત્રો, દિવાળીનો તહેવાર આસો મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસથી શરૂ થાય છે. એકાદશીને રમા એકાદશી કહેવામાં આવે છે. એ દિવસે ઉપવાસ કરવાનો હોય છે. પણ ખરી ઉજવણીની શરૂઆત તો વાઘબારસથી જ થાય છે. વાઘબારસ એટલે વાઘબારસ, ગોવત્સ, દ્વાદવસી, આવી રીતે અનેક નામોથી ઓળખાય છે. ગોવત્સ, ગો એટલે ગાય અને વત્સ એટલે વાછરડું. ગાય અને વાછરડા બંનેઓની પૂજા કરીને આપણે જે દિવસની ઉજવણી કરીએ એને વાઘબારસ કહેવાય છે. વાઘ, વાઘ એટલે વાણી, વાણીની દેવી છે સરસ્વતી. સરસ્વતીના પૂજન કરીને પણ વાઘબારસની ઉજવણી કરવામાં આવે છે. આપણે વાઘબારસ આ વર્ષે 2018ની સાલમાં તારીખ 4 નવેમ્બરે આવે છે. એ દિવસે રવિવાર છે, રજાનો દિવસ છે. વાઘબારસના દિવસે સવારમાં ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પરિધાન કરીને ગાય અને વાછરડાની પૂજા કરવાની હોય છે. એ સિવાય શુભ મુહૂર્તમાં મંદિરે કે દેવદર્શને જઈને, ત્યાં ગૌશાળા હોય તો ત્યાં જઈને પણ ગાય અને વાછરડાની પૂજા કરવી જોઈએ. આજના દિવસે ખાસ વેગન થવાનું મહત્વ છે. અત્યારના સમયમાં વેગન થવાનો રિવાજ ચાલ્યો છે, પણ આપણા ધર્મ સંસ્કૃતિ મુજબ વર્ષો પહેલાં વાઘબારસના દિવસે એક નંદીની વ્રત કરવામાં આવતું. નંદિની એ ઇન્દ્રના દરબારની એક ગાયનું નામ છે. એ નંદિની વ્રત જે દિવસે કરીએ એ દિવસે ન ઘઉં કે ન દૂધની કોઈ પેદાશો ખાવાની હોય, એ પ્રમાણે જે વ્રત કરે એને નંદિની વ્રત કહેવાય. એ નંદિની વ્રત સાંજના સમયે જ પૂરું થાય. આ વખતે તારીખ 4 નવેમ્બર અને રવિવારના દિવસે સાંજે 5:50 થી રાત્રે 8:30 સુધી આ નંદિની વ્રતના ઉપવાસ છોડવાનો, નંદિની વ્રતના પૂજન કરવાનો, ગાય અને વાછરડાના પૂજન કરવાનો શુભ સમય છે. આ સમય દરમિયાન ગાય અને વાછરડાની પાસે જવું પડે, એમને ચંદનનું તિલક કરવું પડે, એમને હાર પહેરાવવો પડે અને એમને પ્રસાદ તરીકે ઘઉં અથવા જવનો સાથવો જમાડવો પડે. તે દિવસે ઘરમાં દીપમાલા પ્રગટાવી જોઈએ. ઘરના પાણીયારે અને તુળસી ક્યારે ઊભી અને આડી દિવેટનો એક ચોખ્ખા ઘીનો દીવો કરવો જોઈએ. આ રીતે વાઘબારસની ઉજવણીથી આપણા દિવાળીના પર્વોની શરૂઆત થશે. સર્વે દર્શક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.